છોડી દેવું. કોઈને એકાદ બે વાર સમજાવવું, કહીએ પણ ન સમજે તો ફરી ફરી સમજાવવું, છોડી દેવું. છોકરાઓ મોટા થઈ પોતાના નિર્ણય લેતા થાય તો એમની પાછળ પડવાનું છોડી દેવું. થોડા જ લોકો સાથે ઋણાનું બંધન હોય છે. એકાદ માણસ સાથે ન જામે તો છોડી દેવું. આપણા હાથમાં કોઈ નથી એ અનુભવે સમજાય છે. ભાવિની ચિંતા કરવાનું છોડી દેવું. ઈચ્છાઓ અને ક્ષમતા વચ્ચે વધુ અંતર થવા લાગે તો અપેક્ષાઓનો બોજો લઈ ફરવાનું છોડી દેવું. પ્રત્યેકના જીવનમાં ચરિત્ર, ક્ષમતા, સંવેદના અલગ હોય છે. તેથી તુલના કરવાનું છોડી દેવું. જીવન અનુભવોનો ખજાનો છે. આખી જિંદગી નાહકનો બોજ લેવાનું છોડી દેવું. પાસે છે એ પૂરતું જ છે. વધુ મેળવવાની લાઈમાં ચારે કોર જાવા મારવાનું છોડી દેવું. જાતે સુધરવાનું શરૂ કરવું, બીજા સુધારી જશે એવી કોઈ અપેક્ષા રાખવાનું છોડી દેવું. હું જ બધું કરું છું અને મારા વિના કોઈ થાય એમ નથી એવા બ્રહ્મ રહેવાનું છોડી દેવું. ગરજ પડે ગધેડાને પણ બાપ કહેવો પડે છે. મારે કોઈની જરૂર નથી એવા ગુમાનમાં રહેવાનું છોડી દેવું. આજે તમારો દી છે, કાલે ન પણ હોય, માટે વાતે વાતે બીજાનું અપમાન કરવાનું છોડી દેવું. સમજાય તો ઠીક છે, બાકી આ વિડીયોની વાત વિશે વધુ જાજુ વિચારવાનું છોડી દેવું.